મિત્રો, આપણે આ ભાગમાં ઝૂમ એપ્લિકેશનના 2 કે 3 સેટિંગ વિશે માહિતી મેળવીશું. ઝૂમ એપ્લિકેશનનો ઉપયોગ ઓનલાઈન વર્ગમાં કરતા સમયે તમારે આ 2 કે 3 સેટિંગનું ધ્યાન રાખવાનું છે. માટે આપણે આ સેટિંગ વિશે આ ભાગની અંદર માહિતી મેળવીશું. મિત્રો, તમે ઝૂમ એપ્લિકેશન ચાલુ કરશો ત્યારે આ પ્રમાણેની સ્ક્રીન તમારા મોબાઈલ પર દેખાશે. જે પ્રથમ ભાગની અંદર આપણે જોઈ ગયા તેમાં જોઈન એ મીટિંગ, તેના પર ક્લિક કરતાં મીટિંગ આઈડી તમને તમારા શિક્ષક દ્વારા આપવામાં આવેલ હોય તે મીટિંગ આઈડી અહીં તમને પૂછવામાં આવશે. એટલે કે તમારે મીટિંગ આઈડી અહીં દાખલ કરવાનો રહેશે. મીટિંગ આઈડી લખ્યા બાદ નીચે જોઈન એ મીટિંગ તેવું લખેલું હશે. તેના પર ક્લિક કરતાં તમારા ફોનની અંદર આ સ્ક્રીન જોવા મળશે, જેમાં ઉપર પ્રિપેરિંગ એ મીટિંગ એમ લખેલું હશે અને નીચે પ્લીઝ એન્ટર યોર મીટિંગ પાસવર્ડ તેમ લખેલું હશે. તેમાં તમારા શિક્ષક તરફથી મળે પાસવર્ડ તમારે અહીંયા દાખલ કરવાનો છે, એટલે કે અહીં લખવાનું છે. હવે મિત્રો, જ્યારે તમે પાસવર્ડ નાખશો પછી જ્યારે તમને તમારા શિક્ષક વર્ગમાં એડમિટ કરશે પછી આ પ્રમાણે સ્ક્રીન દેખાશે. મિત્રો, તેમાં તમારા ફોનમાં સૌથી નીચે ખૂણામાં ઇયરફોનનું ચિત્ર દોરેલું હશે અને તેના પર લખેલું હશે કોલ વાયા ડિવાઇસ ઓડિયો. તેના પર તમારે આંગળીથી ક્લિક કરવાનું છે. ત્યારે તે ઇયરફોનનું ચિત્ર દૂર થશે અને ત્યાં તમને સ્પીકરનું ચિત્ર દેખાશે. એટલે સમજવું કે તમારા ફોનનો ઓડિયો ચાલુ થઈ ગયો છે. હવે મિત્રો, તમને તમારા ફોનમાં ઉપરની બાજુએ જ્યાં ઝૂમ લખેલું છે તેની બાજુમાં એક સ્પીકરનું ચિત્ર દેખાશે. તેના પર આંગળીથી ટચ કરવાનું છે, જેથી તેની આગળ ચોકડીની નિશાની આવી જશે. તેનો અર્થ એ છે કે હવે તમારું સ્પીકર બંધ થઈ ગયું છે, જેથી ફોનમાં બિનજરૂરી અવાજ આવશે નહીં. મિત્રો, હવે તમારે ફોનમાં નીચે જ્યાં સ્પીકરનું ચિત્ર દોરેલું છે તેની નીચે મ્યુટ એવું લખેલું છે, તે સ્પીકર ઉપર આંગળીથી ટચ કરવાનું છે, જેથી સ્પીકર બંધ થઈ જશે. તેનો કલર લાલ થઈ જશે અને ઉપર આડી લીટી આવી જશે, જેથી તમને ખ્યાલ આવશે કે સ્પીકર બંધ છે. હવે મિત્રો, તેની બાજુમાં એક વિડીયોનું ચિત્ર દોરેલું હશે અને તેની નીચે લખેલું હશે સ્ટોપ વિડીયો. હવે તે આઇકોન ઉપર તમારે આંગળીથી ટચ કરવાનું છે, જેથી તમારો વિડીયો પણ બંધ થઈ જશે અને તે આઇકોન લાલ કલરનું થઈ ઉપર આડી લીટી આવી જશે, જેથી તમને ખ્યાલ આવશે કે વિડીયો બંધ થઈ ગયો છે. મિત્રો, તમારે જ્યારે મીટિંગ ચાલુ હોય ત્યારે સ્પીકર, માઇક અને વિડીયો ત્રણેય બંધ રાખવાના છે. મિત્રો, ઉપર ખૂણામાં જે સ્પીકરનું આઇકોન હતું તે હંમેશા બંધ જ રાખવાનું છે, તેને ક્યારેય ચાલુ કરવાનું નથી. હવે નીચે જે માઇક અને વિડીયોના ઓપ્શન આપેલા હતા તે તમને જ્યારે શિક્ષક કહે ત્યારે જ ચાલુ કરવાના છે. જે ચાલુ કરવા માટે તમને જો માઇક ચાલુ કરવાનું કહેવામાં આવે તો માઇક ઉપર આંગળીથી ટચ કરશો એટલે તે લાલ કલર દૂર થઈ જશે, સફેદ કલર આવી જશે અને તે ચાલુ થઈ ગયું છે તે ખ્યાલ આવશે. તે જ રીતે તમને જ્યારે વિડીયો ચાલુ કરવાનું કહેવામાં આવે ત્યારે જે કેમેરાનું એટલે કે વિડીયોનું ચિત્ર દોરેલું છે તેની નીચે સ્ટાર્ટ વિડીયો લખેલું હશે, તેના પર આંગળીથી ટચ કરતાં વિડીયો ચાલુ થઈ જશે. આ રીતે મિત્રો, માઇક અને વિડીયો ચાલુ બંધ કરતાં આવડવું જોઈએ. મિત્રો, શક્ય હોય તો ચાલુ વર્ગ દરમિયાન ઇયરફોનનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખો.